जय श्री कृष्ण। राधे राधे। श्री कृष्णाय नमः। श्रीमदाचार्य चरण कमलेभ्यो नमः। श्री श्याम सुंदरीयम्ने महाराणी को नमः। श्री गुसाईजी परम दयालवे नमः। श्री प्रबुद्ध बाबा गुरुवे नमः। प्रभु नंद कुमारों में स्वामीनी लुष्पानुजा कृतार्थम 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 न संशय। देश विदेश में वसता मारा वाला वैष्णव भाई बहनों तथा સર્વે દર્શક મિત્રોને પુષ્ટિરસ નિદાસીના ચાચાથી જય શ્રી કૃષ્ણ। અત્યાર સુધી જેટલા લાઇક શેર્સ સબસ્ક્રાઈબ અને વ્યુઅર્સ થયા છે તે બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું। હવે વાલા વૈષ્ણવ, આજે હું અષ્ટ સમય શ્રીનાથજીમાં જે 8 સમય હવેલીમાં થાય છે, 8 સમયના દર્શન એ અને અષ્ટસખાની ભાવનાનું ધોળ ગાય છે। આ ધોળ એક એક મંગલાના દર્શન સાથે જ્યારે પરમાનંદ દાસ છે, નવનીતલાલ છે, પ્રભુ છે, એ બધું જે સમય છે જે સખાનું છે તે બધું વર્ણન સરસ રીતે આ ધોળમાં કરેલ છે। એટલે કે આ ધોળ ખૂબ જ ભાવાય છે, એકવાર જરૂર સાંભળજો, કારણ કે શ્રીનાથજીના જે અષ્ટસખા હતા અને અષ્ટ સમયના દર્શન છે એની ભાવના સાથે જોડાયેલ છે એનું ધોળ આ સરસ મજાનું છે। તો હવે હું ધોળ ગાઉં છું। ચાલો સખી આપણે શ્રીજી જઈએ, નિત્ય યુટી શ્રી યમુનાજીમાં નાઈએ, ત્યાં જય દર્શન ના સુખ લઈએ। પ્રથમ દર્શન મંગલાતણા, સ્વરૂપ બિરાજે શ્રી નવનીતલાલનું, પરમાનંદ દાસ કીર્તન કરે તો સખા વ્રજલાલ। શ્રી નવનીતલાલમાં આસક્તિ અનુપરે, એ છે ચંદ્ર સખીનું સ્વરૂપ રે। ગ્વાલ બાલ શૃંગારયાનુપ, ચાલો સખી આપણે શ્રીજી જઈએ। બાલ લીલા અનુભવ કરો, શ્રવણ પ્રાગટ્યનું સ્થાન, પ્રથમ દ્વાર ગિરિરાજનું, સુરભી શ્યામ તમા। બીજા દર્શન શૃંગારના કરીએ, શ્રી ગોકુલ ચંદ્રમાજીમાં ચિત ધરીએ, નંદદાસના કીર્તન અનુસરીએ, ચાલો સખી આપણે શ્રીજી જઈએ। ભોજ સખા સાર સ્વકલ્પમ, સખી ઇન્દુલેખા પ્રમાણ, આસક્તિ શ્રી ગોકુલ ચંદ્રમાં, ફેટા શૃંગાર વખાણ। રાસલીલાનો અનુભવ કરીએ, ધ્યાન ઉદર સ્થાનનું ધરીએ, માનસી ગંગા પીપર પેડ જઈએ, તે ચાલો સખી આપણે શ્રીજી જઈએ રે। ત્રીજા દર્શન ગ્વાલના આપે શ્રી દ્વારિકાનાથ, ગોવિંદ સ્વામી કીર્તન કરે શંખચક્ર ધર્યા, સારસ્વત કલ્પમાં સખા શ્રીદા મારે, નિત્ય લીલામાં સખી છે પામારે, ગુપ્ત શ્રી દ્વારકાનાથની શ્યામ, ચાલ સખી આપણે શ્રીજી જઈએ। ટીપારાનો શૃંગાર છે, હિંડોરા લીલાચણ, પ્રાગટ્ય પ્રભુ નેત્ર સ્થાનથી દર્શન ગ્વાલ વખાણ, ચાલ સખી આપણે શ્રીજી જઈએ। ગોવિંદ સ્વામીની કદમ ખંડીમાં જઈએ, ઐરાવત કુંડ ઉપર રહીએ, ત્રીજું દ્વાર ગિરિરાજનું રે કહીએ, ચાલ સખી ચાલ આપણે શ્રીજી રે જઈએ। ચોથા દર્શન રાજભોગના કરીએ, જઈને નિરખો શ્રીનાથને, કુંભન દાસ કીર્તન કરે, કુંભાની કુંજે વ્રજનાથ। સારસ્વત કલ્પમય અર્જુન જાણો રે, નિત્ય લીલામાં વિશાખા પ્રમાણો રે,
આસક્તિ શ્રીનાથજીમાં જાણો, ચાલો સખી આપણે શ્રીજી જઈએ રે. દરિયા ખુલ્હે તણાની કુંજ લીલાને દ્વાર, પ્રાગટ્ય પ્રભુ હૃદય સ્થાનથી દર્શન દે છે દીન દયા. થોર અન્યોરમાં સદુ પાંડે રે, સદા શ્રીજી સ્વરૂપે બિરાજે રે. ચોથું દ્વાર ગિરિરાજનું ગાજે, ચાલ સખી ચાલ આપણે શ્રીજી જઈએ. પાંચમા દર્શન ઉત્થાપન તણા, આપે શ્રી મથુરેશ. સુરદાસ કીર્તન કરે નટવર ગોદ સુરેશ. શાશ્વત કલ્પમાં કૃષ્ણ સખા કહીએ રે, નિત્ય લીલામાં ચંપક લતા લઈએ રે. આસક્તિ શ્રી મથુરેશજીમાં કહીએ રે, ચાલો સખી ચાલ આપણે શ્રીજી રે જઈએ. પાન શૃંગાર બનાયે કે માન લીલા સુખ કંદ, પ્રાગટ્ય પ્રભુ મુખાર વિંદતી ગોચારન આનંદ. ચાલ સખી આપણે શ્રીજી જઈએ. ચંદ સરોવરની કંદરામાં હેરે સદા રસરૂપ બિરાજે. પાંચમું દ્વાર ગિરિરાજજીનું ગાજે રે, ચાલો સખી ચાલ આપણે શ્રીજી દ્વાર જઈએ. છઠ્ઠા દર્શન ભોગ શૃંગારના, આપે શ્રી ગોકુલનાથ. ચતુર્ભુજ દાસ કીર્તન કરે યુગલ સ્વામીની સા. સારસ્વત કલ્પમાં સખા સુબહુ રે, નિત્ય લીલામાં સુશીલા સખી ત્યાં રે. ગોકુલનાથજીમાં આસક્તિ અહીં ચાલો રે, સખી આપણે શ્રીજી જઈએ. શેરાનો શૃંગાર છે અન્કુટ લીલજાળ, પ્રાગટ્ય પ્રભુ હસ્ત કમલતી. ભોગ દર્શન ઉરયણ રે, ચાલ સખી આપણે શ્રીજી જઈએ. રુદ્રકુંડ ઉપર નિવાસ રે, આમલીના પેડ નીચે વાસરે. એવી અન્કુટ લીલાની હદે આસરે, ચાલો સખી આપણે શ્રીજી જઈએ રે. સાતમા દર્શન સંધ્યા આરતીના, આપે શ્રી વિઠ્ઠલના. ચિત્ત સ્વામી કીર્તન કરે કટી પર ધર્ય દો હાથ. શાશ્વત કલ્પમાં સખા સુબલ રે, નિત્ય લીલામાં પદ્મા સચરી નિર્મલ રે. શ્રી વિઠ્ઠલનાથજીમાં આસક્તિ અતૂટ રે, ચાલ સખી ચાલ આપણે શ્રીજી જઈએ. શૃંગાર સજ્યો દુમાલા તણું, સદા શ્રી વિઠ્ઠલનાથ. પ્રાગટ્ય પ્રભુ કટી સ્નાનથી, નિજ જન કીધા સનાથ. સુંદર દર્શન સંધ્યા આરતીના, અપ્સરા કુંડરે રમણ રેતી રસ પાતી રે. શ્યામ તમાલનું દ્વાર સાત રે, ચાલ સખી આપણે શ્રીજી જઈએ રે. આઠમા દર્શન શયન નારે, આપે શ્રી મદન મોહન. કૃષ્ણદાસ કીર્તન કરે છબી બની અતિ સોહન. શાશ્વત કલ્પ મારું સબ જાણો રે, નિત્ય લીલામાં લલિતા પ્રમાણો. આસક્તિ શ્રી મદન મોહનજીમાં જાણો, ચાલ સખી ચાલ આપણે શ્રીજી રે જઈ. શૃંગાર ધર્યો છે મુગટનો, શ્રી મન્મથ મોહનલાલ. સગા પ્રાગટ્ય શ્રી ચરણથી વેણુ વગાડી રસાલ. બિરજુ કુંડે રાજે કૃષ્ણદાસ રે, શ્યામ તમાલ નીચે છે વાસે. વૃક્ષ નીચે ગિરિરાજજીનું દ્વાર રે. આઠ રે, ચાલ સખી ચાલ આપણે શ્રીજી રે જઈએ. શ્રીજી રે જઈએ, નિત્ય ઉઠી શ્રી યમુનાજીમાં નાહીએ રે. ત્યાં જઈ દર્શનના સુખ લઈએ, ચાલ સખી આપણે શ્રીજી રે જઈએ. તો વાલા વૈષ્ણવો, અહીં અષ્ટસખા અને અષ્ટસમયનું ભાવનાનું થોડું પૂર્ણ કરું છું. તો કહેવાય છે ને કે આપણે મંગલાના દર્શન કરીએ તો મંગલામુખી સદા સુખી રહે છે. તો
આ ઠાકોરજીની 8 ઝાંખીમાંથી એક ઝાંખીનું જો આપણે પણ દર્શન કરીએ તો પણ આપણો ભાગ્ય ખૂબ બની રહે છે. તો આજનો વિડીયો હું ઠાકોરજીના ચરણોમાં અર્પણ કરું છું. અંતમાં શ્રી મારા ઠાકોરજીના ચરણોમાં દંડવત પ્રણામ, મારા ગુરુદેવ પ્રબોધ બાવાના ચરણોમાં દંડવત પ્રણામ, સમસ્ત શ્રી વલ્લભકુળના ચરણોમાં દંડવત પ્રણામ અને સમસ્ત વૈષ્ણવને રાજાથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અને ભૂલ થઈ હોય તો માફ કરશો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.